હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઓપરેશન કન્વિક્શન છે શરૂ કરવામાં આવ્યું છે? હાલમાં જ ઉત્તર પ્રદેશની સરકાર છે એને ઓપરેશન કન્વિક્શન નામથી એક ઓપરેશન શરૂ કર્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર. હવે આ ઓપરેશન કન્વિક્શન શું છે એના વિશે થોડીક માહિતી મેળવીએ. તો ઓપરેશન કન્વિક્શન છે એ ઉત્તર પ્રદેશની સરકારે શરૂ કર્યું છે. 20 જિલ્લાઓ છે ઉત્તર પ્રદેશના, એમાં તમામ પ્રકારના જે સામાન્ય કેસ છે, કોઈના ઉપર ગુનો દાખલ થયો હોય તો કોઈના ઉપર કેસ ચાલતો હોય, ચાર્જશીટ ચાલતી હોય, તો એ બધા કિસ્સાઓ છે માત્ર 30 દિવસની અંદર સમાપ્ત કરવા. 20 જિલ્લાની અંદર છે આ તમામ સામાન્ય કેસો છે 30 દિવસની અંદર સમાપ્ત કરી દેવા, આ પ્રકારની એક ઝુંબેશ ચલાવવામાં આવી છે. બાકી આ 20 જિલ્લાની અંદર લાગુ થયું છે. હવે ઉત્તર પ્રદેશમાં જિલ્લા કેટલા છે? તો ઉત્તર પ્રદેશમાં જિલ્લા છે 72. આપણા ગુજરાતમાં જિલ્લા કેટલા છે? આપણા ગુજરાતમાં જિલ્લા છે 33. બરાબર. તો એમ કહીએ તો 50% કરતા પણ ઓછા જિલ્લાની અંદર છે આ લાગુ કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશમાં કુલ જિલ્લાની સંખ્યા છે 72 છે. સૌથી વધુ જિલ્લા ઉત્તર પ્રદેશમાં છે. બાકી સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય હોય ભારતનું એ પણ ઉત્તર પ્રદેશ છે. સૌથી વધુ વિસ્તારની દ્રષ્ટિએ મોટું રાજ્ય કહીએ તો રાજસ્થાન છે. બરાબર. અને બાકી વાત કરું તો ઉત્તર પ્રદેશે ફેમિલી આઈડેન્ટિટી પોર્ટલ પણ શરૂ કર્યું છે. 12 ડિજિટનો ફેમિલી આઈડેન્ટિટી નંબર આપે છે આધાર કાર્ડની જેમ. બાકી વન વર્લ્ડ ટીબી સમિટ ઉત્તર પ્રદેશના લખનૌમાં થઈ હતી અને ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ 109મી 2024માં ઉત્તર પ્રદેશના લખનૌમાં થશે. બસ એટલા પોઈન્ટ યાદ રાખવાના. ચલો, હાલમાં જ કયા દેશે ઇઝરાયલમાં પોતાનો નવો દૂતાવાસ ખોલ્યો છે? તો સૌથી પહેલો જ દૂતાવાસ ખોલ્યો છે ઇઝરાયલની અંદર. દેશનું નામ છે ફિજી. ફિજીએ ઇઝરાયલમાં પોતાનો નવો દૂતાવાસ ખોલ્યો છે. આ બધું કન્ટેન્ટ જીપીએસસીમાં બહુ જ ઉપયોગી થશે. ફિજીમાં ફિજીએ ઇઝરાયલમાં પોતાનો નવો દૂતાવાસ ખોલ્યો છે. ફિજી છે ઇઝરાયલમાં દૂતાવાસ ખોલનારો 98મો દેશ બન્યો છે. ટાર્ગેટ એવો છે ઇઝરાયલનો કે ઇઝરાયલની અંદર છે 100 દેશોના દૂતાવાસ ખોલવા જોઈએ. તો ફિજી 98માં તો બની ગયો, 2 દેશ બાકી છે. આવનારા દિવસોમાં એ પણ આવી જશે. તો ફિજીની રાજધાનીની વાત કરી લઈએ. સુવા છે. ફિજી દ્વારા ભારતના પ્રધાનમંત્રીને ફિજીનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યું છે. એનું નામ છે ઓર્ડર ઓફ કેમ્પેન ઓફ ફિજી. આની જોડે જ પ્રધાનમંત્રીને બીજો એક પુરસ્કાર મળ્યો હતો પપુઆ ન્યૂ ગિનીનો. પપુઆ ન્યૂ ગિનીએ પણ પોતાનો પુરસ્કાર આપ્યો હતો પ્રધાનમંત્રીને, એ પણ યાદ રાખો. હાલમાં પંજાબ રાજ્યના મુખ્ય સચિવ કોણ બન્યું છે? પંજાબ રાજ્યના જે મુખ્ય સચિવ બન્યા છે એમનું નામ છે અનુરાગ વર્મા. હવે સાહેબ અહીંયા તમને 2-3 પ્રશ્ન મગજમાં થાય કે ભાઈ પંજાબના તો ઠીક આપણે યાદ રાખવા ન યાદ રાખવા તમારા ઉપર છે. તો એ અનુરાગ વર્મા છે. પણ ગુજરાતના ખાસ યાદ રાખીને જવા પડે. આપણે ગુજરાતના કોણ છે? રાજકુમાર છે. બરાબર, રાજકુમાર છે ભાઈ. બાકી કેબિનેટ સચિવ પૂછી શકે તમને. કેબિનેટ સચિવ અત્યારે રાજીવ ગાબા છે અને પ્રધાનમંત્રીના અગ્ર સચિવ, બરાબર, પ્રિન્સિપાલ સેક્રેટરી કહે તે પીકે મિશ્રા છે. હાલમાં જ કયા રાજ્યની કલ્પી હસ્તનિર્મિત કાગળ છે એને જીઆઈ મળ્યું છે? હાથેથી બનાવવામાં આવતા કાગળ છે કયા રાજ્યના છે કે જેને જીઆઈ મળી ગયો છે? આ ઉત્તર પ્રદેશના છે. તો ઉત્તર પ્રદેશ છે એના કાગળ છે કલ્પી હસ્તનિર્મિત કાગળ. દેખાણું તમને? આ છે કલ્પી હસ્તનિર્મિત કાગળ. તો એને જીઆઈ મળી ગયો છે. બરાબર. આ જલો નામના જિલ્લામાં આ કાગળ બનાવવામાં આવે છે. બાકી થોડાક બીજા પણ ઘણા બધા પ્રોડક્ટ છે ઉત્તર પ્રદેશ અહીંયા જીઆઈ મળે તો બધા યાદ રાખાવ તમને. એક અમરોનું ઢોલક છે, બકરીની ચામડીમાં બનાવે છે આ ઢોલક. બરાબર. તેને જીઆઈ મળી ગયો છે. પછી બાગપત હોમ ફર્નિશિંગ છે એને જીઆઈ મળી ગયો છે. અહીં જોશો એ. પછી બારાબંકીનું હસ્તકળા ઉત્પાદ છે એને પણ જીઆઈ મળી ગયો છે. બરાબર. કલ્પી હસ્તનિર્મિત કાગળને મળી ગયો છે, અહીં તમે જોવો છો એ. બરાબર. મહોબાના ગોરા પથ્થર છે એને પણ જીઆઈ મળી ગયો છે. મણિપુરીની તરકાસી છે, મેનપુરીની તરકાસી, એને પણ જીઆઈ મળી ગયો છે, નકશીકામ જેવું હોય. બરાબર. અને સંભલ હોર્નક્રાફ્ટ જે અહીંયા લગભગ આપેલું નથી. હોર્નક્રાફ્ટ છે જે પ્રાણીઓના શિંગડા છે ને એમાંથી કપ, બરાબર, પછી ગ્લાસ ને એવું બધું બનાવવામાં આવે તેને કહેવાય સંભલ હોર્નક્રાફ્ટ, જે પ્રાણીઓના શિંગડામાંથી બનાવે. બરાબર, ખાસ ધ્યાન રાખશું. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતના કયા રાજ્યમાં નાણાકીય વર્ષ 2023માં સૌથી વધુ એફડીઆઈ આવ્યો છે?
ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે એફડીઆઈ આવ્યો છે એ માટેના આંકડા જાહેર થઈ ગયા છે. ભારતના સ્ટેટિસ્ટિકલ મંત્રાલય અંતર્ગત આ આંકડા જાહેર થઈ ગયા. તો ભારતમાં સૌથી વધારે એફડીઆઈ મહારાષ્ટ્રમાં આવ્યો છે. ત્યાર પછી વાત કરું બીજા ક્રમ, મહારાષ્ટ્રમાં કેટલો આવ્યો? $14.8 બિલિયન જેટલો આવ્યો. એના પછી બીજા ક્રમે કર્ણાટકમાં આવ્યો, ત્રીજા ક્રમે દિલ્હીમાં આવ્યો, ચોથા ક્રમ ઉપર આપણું ગુજરાત રહ્યું છે. અને બાકી ગુજરાતમાં કેટલો આવ્યો? $4.71 બિલિયન ગુજરાતમાં આવ્યો. બાકી વાત કરું તો ભારતમાં આવેલ કુલ એફડીઆઈ એ કેટલો છે? $70.97 બિલિયન છે. આ 2023 નો આંકડો છે. 2000 ગયા વર્ષ સાથે કમ્પેર કરું 2022 સાથે થોડોક ઓછો છે, લગભગ 14 જેટલો ઓછો છે, $14 બિલિયન જેટલો, ઘણો ઓછો કહેવાય. તો $84.83 બિલિયન હતો, પણ દરેક વર્ષ સરખા તો જાય નહીં, બરાબર. તો આ વર્ષે થોડોક ઓછો એફડીઆઈ આવ્યો છે, ગયા વર્ષે થોડોક વધારે હતો. તો એના પછી એફડીઆઈ રિલેટેડ ક્વેશ્ચન છે. 2023માં એફડીઆઈ ના આંકડા જાહેર થયા પ્રમાણે ભારતમાં સૌથી વધારે એફડીઆઈ કયા દેશમાંથી આવ્યો? પહેલા રાજ્યનું પૂછ્યું ભાઈ, કયા રાજ્યમાં સૌથી વધારે એફડીઆઈ આવ્યું છે. હવે દેશનું પૂછ્યું કે કયા દેશમાંથી આવ્યો છે. તો જે દેશમાંથી આવ્યો છે એનું નામ છે, અમેરિકા નથી, સિંગાપોર છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સિંગાપોર છે. સિંગાપોરમાંથી સૌથી વધારે એફડીઆઈ આવ્યો છે. $17.20 બિલિયન જેટલો એફડીઆઈ સિંગાપોરમાંથી આવ્યો છે. બીજા ક્રમે મોરેશિયસ છે, ત્રીજા ક્રમે અમેરિકા છે. અમેરિકા તમે જોવો છો તો ત્રીજા ક્રમ ઉપર આવે છે સૌથી વધુ એફડીઆઈમાં. ચોથા ક્રમે યુએઈ છે અને પાંચમા ક્રમે નેધરલેન્ડ છે. તો યુએઈ સાથેના આપણા સંબંધ થોડાક સારા છે, એટલા માટે યુએઈ ની પણ ક્વેશ્ચન આવી શકે. યુએઈ સાથે આપણે સૌથી વધારે એફડીઆઈ ના આંકડામાં ફલાણો ક્રમ હતો એવું એક વાક્ય આપી દે. એ ક્રમ ચોથો છે એ તમારે યાદ રાખવાનું છે. યુએઈ માંથી આપણા ભારતમાં સૌથી વધારે એફડીઆઈ આવ્યું હોય તો યુએઈ એવું ચોથો દેશ છે. પહેલા ક્રમે સિંગાપોર, બીજા ક્રમે મોરેશિયસ, ત્રીજા ક્રમે અમેરિકા, ચોથા ક્રમે યુએઈ, પાંચમા ક્રમે નેધરલેન્ડ છે. હવે સાહેબ કયા ક્ષેત્રમાં સૌથી વધારે એફડીઆઈ આવ્યું એવું પણ વાક્ય આપી દે તો કમ્પ્યુટર સોફ્ટવેર હાર્ડવેરમાં સૌથી વધારે આવ્યું, બીજા ક્રમે સર્વિસ સેક્ટરમાં. બસ આનાથી વધારે ત્રીજો ક્રમ, પહેલા ક્રમ પૂછશે, બીજો ત્રીજો તો બહુ માંડ પૂછે છે, બરાબર, કેમ કે એની પાસે કેટલું બધું કન્ટેન્ટ હોય છે પૂછવા માટે. બીજું ત્રીજું મને નથી લાગતું બહુ પૂછતા હોય. હાલમાં ભારત કયા દેશ સાથે મળી ને નોરા 50 નામનો રેડિયો એન્ટેના બનાવી રહ્યું છે? તો ભારત જાપાન સાથે મળીને કરી રહ્યું છે, તો આન્સર આવશે જાપાન. આ એર નેવિગેશન માટે ઉપયોગી થશે. એર નેવિગેશન સમજો છો, હવાની દિશા આપણે જોવી હોય ને તો એના માટે આ ઉપયોગી બનશે, નોરા 50 એન્ટેના, બરાબર. જાપાન સાથે મળી ભારત બનાવે છે. તો થોડુંક જાપાનની વાત આવી છે, તો જાપાનની સમિટો યાદ રાખી લઈએ. G7 2023ની G7 સમિટ જાપાનના હિરોશીમામાં, ક્વાડ સમિટ પણ જાપાનના હિરોશીમામાં, એશિયન ગેમ્સ 2026ના જાપાનના નાગોયામાં થશે, અને 2024ની જે G7 છે ઇટલીમાં થશે, પુગલિયા શહેરમાં. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, WHO દ્વારા કયા દેશને મેલેરિયા મુક્ત જાહેર કરવામાં આવ્યો છે? અગાઉ બે દેશોને કર્યો તો, એક તજાકિસ્તાન હતું, બીજું હતું અઝરબૈજાન. બેને મેલેરિયા મુક્ત WHO જાહેર કરી દીધા હતા. આ વાત થઈ ગઈ 2-4 મહિના પહેલાની. હવે વાત કરીએ અત્યારની. તો બેલીઝ નામનો એક દેશ છે, એને મેલેરિયા મુક્ત જાહેર કર્યું છે WHO. બેલીઝને મેલેરિયા મુક્ત જાહેર કર્યું છે. સેન્ટ્રલ અમેરિકાનો એક દેશ છે, અગાઉ અઝરબૈજાન તજાકિસ્તાનને કર્યું હતું, બરાબર. બાકી હાલમાં જ WHO ને ઓલિમ્પિક કેપ એવોર્ડ મળ્યો છે, અને જેના વડા છે ટેડ્રોસ આધાનોમ, એને ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર આપ્યો હતો. આ બે પુરસ્કાર કોણે આપ્યા? તો કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ. બસ એટલું ઘણું થઈ ગયું. બાકી હા, એક ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની 2023ની જે વાર્ષિક બેઠક છે ક્યાં થશે? એ મુંબઈમાં થશે. આની પહેલા એક થઈ હતી, લગભગ મુંબઈમાં કે દિલ્હીમાં થઈ હતી, લગભગ દિલ્હીમાં હતી, છતાંય કન્ફર્મ કરી લેજો. આની પહેલા એક વખત ભારતમાં થઈ હતી, આશરે લગભગ 50-60 વર્ષ પહેલા. ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બ્રેક ફ્રી ડે, આની ઉજવણી ક્યારે થઈ? આજે 4 જુલાઈ છે, પણ આ 3 જુલાઈ ગઈકાલે જતો રહ્યો. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો 3 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ની ઉજવણી કરવામાં આવે છે. 3 જુલાઈ 2008ના રોજ આની ઉજવણી સૌથી પહેલી વખત કરવામાં આવી હતી. આ વખતે 14મું સંસ્કરણ છે. 2022માં 13મું હતું, 23માં 14મું સંસ્કરણ છે, કરેક્ટ કરી લે. અને 1 જુલાઈ 2022 થી સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર આપણે પ્રતિબંધ લગાડી દીધા છે. ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. વર્લ્ડ બેંકે ભારતના કયા રાજ્ય માટે $300 મિલિયન લોન મંજૂર કરી? છત્તીસગઢ માટે મંજૂર કરી છે. પછી એક હસરિયસ મુંબઈ નામની નવી પ્રજાતિ મળી આવી છે. શેની પ્રજાતિ છે? તો કે મકોડાની પ્રજાતિ. એક લેડીઝ ઓપન 2023 ગોલ્ફ ટુર્નામેન્ટ
એનું ટાઇટલ કયા ભારતીય ખેલાડીએ જીત્યું છે? તો દીક્ષા ડાગરે જીત્યું છે, હરિયાણાના ખેલાડી છે. કેન્યા લેડીઝ ઓપનનું ટાઇટલ કોણે જીત્યું? આદિત્ય અશોકે કેન્યા લેડીઝ ઓપનનું જીતી લીધું છે. બસ અહીંયા આપણો આજનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.